હેલો ફ્રેન્ડ્સ, તમારું બધાનું સ્વાગત છે કિચકુક ગુજરાતી ચેનલમાં. આજે આપણે એક મસાલો બનાવીશું જે તમારા પેટને લગતી કોઈપણ સમસ્યા હોય તો તેને દૂર કરે છે, જેમ કે અપચો, પેટમાં ગેસ થવો, એસિડિટી થવી, જમવાનું ભાવવું નહીં કે પછી જમવાનું પચતું જ ના હોય. આ બધી સમસ્યા આપણે આ એક જ પાવડરથી સોલ્વ કરીશું અને તમે કોઈ પણ વસ્તુમાં ઉમેરી શકો છો, છાશમાં પણ ઉમેરી શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આજની આ રેસિપી. હા ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો આ મસાલો બનાવવા માટે કોઈ એક વાટકીનું માપ લઈ લેવાનું અને એક વાટકી જેટલું આપણે અહીંયા જીરું લેવાનું છે. સાથે તે જ વાટકીના માપથી આપણે આખા ધાણા લેવાના. અહીંયા આપણે ધાણા જીરુંનો પાવડર નથી લેવાનો, આપણે બંને વસ્તુ આખી લેવાની છે. હવે આપણે એનો ચોથો ભાગ જેટલો અજમો લેવાનો છે. અજમો ખાસ ઉમેરજો. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો તમારે ખાસ અહીંયા અજમો ઉમેરવાનો અને એ ચોથા ભાગનો અજમો લેવાનો. પછી આઠમા ભાગનો આપણે અહીંયા મરી લેવાના કે પછી 2 મોટી ચમચી જેટલા મરી. હવે 16મા ભાગ જેટલું કે પછી 1 મોટી ચમચી જેટલા લવિંગ લેવાના. સાથે આવડા 3 થી 4 તજના ટુકડા ઉમેરી દેવાના. હવે અહીંયા જીરું, આખા ધાણા અને મરી છે તે પેટને ઠંડક આપશે. સાથે લવિંગ છે તે તમારા પાચન શક્તિ વધારશે, જેથી તમારું ભોજન પચી શકે. હવે આને આપણે ધીમા ગેસ ઉપર સરસ શેકી લેવાનું. સુગંધ આવવા માંડે કે પછી મસાલા ગરમ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું. હવે ગેસ બંધ કરી દેવાનો અને જે વાટકીથી તમે માપ્યું હોય બધી વસ્તુ એ વાટકીમાં 2 ચમચી ઓછું આપણે સંચળ લેવાનું છે. 2 ચમચી ઓછી રાખજો સંચળ માટે. હવે 1 નાની ચમચી જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. સૂંઠ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે તો આ એકદમ સ્ટ્રોંગ છે, તો મેં 1 નાની ચમચી લીધી છે. આ સૂંઠ પાવડરની રેસિપી તમને જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી જોઈ શકો છો. અને જો બહારનો સૂંઠ પાવડર તમે લીધો હોય તો 1 મોટી ચમચી લેજો. સાથે 1 નાની ચમચી હિંગ, 8મા ભાગનો આપણે અહીંયા એટલે કે 2 મોટી ચમચી જેટલો અહીંયા આમચૂર પાવડર લેવાનો છે અને 2 ચમચી જેટલું મીઠું લેવાનું છે. રેગ્યુલર મીઠું લેતા હોય તો એ, અને જો ફરાળમાં ઉપયોગમાં લેવું હોય તો સિંધવ મીઠું લેજો તો એ 3 ચમચી લેજો. એટલે ટોટલ આપણે 1 વાટકી જેટલું સંચળ અને મીઠું મિક્સ કરીને આપણે લેવાનું છે. હવે આને આપણે મિક્સ કરી દેવાનું છે. ગેસ અત્યારે ચાલુ નથી કરવાનો, કેમ કે આપણું વાસણ છે તે ગરમ જ છે અને તેમાં જ આ મસાલા શેકાઈ જશે, જેથી આ મસાલો આપણે 6 થી 8 મહિના સુધી બહાર રાખી શકીએ છીએ અને બગડી નહીં જાય. એના માટે મીઠું અને મસાલાને આપણે ત્યારે શેકી લેવાનો અને ગેસ ચાલુ નથી કરવાનો. એમનામ જ પેનમાં તમે હલાવતા રહેશો એટલે સરસ શેકાઈ જશે. હવે આ મસાલાને આપણે પહેલાં ઠંડો થવા દેવાનો. ઠંડો થઈ જાય એટલે અડધી વાટકી જેટલો ફુદીના પાવડર ઉમેરવાનો. ચોથા ભાગની વાટકી જેટલો આપણે કોથમીરનો પાવડર ઉમેરવાનો. ચોથા ભાગની વાટકી જેટલો મીઠા લીમડાનો પાવડર ઉમેરવાનો. અહીંયા આ બધા પાવડર તમારે કઈ રીતે કરવા તેની રેસિપી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. અહીંયા ફુદીનો, લીમડો અને કોથમીર આ ત્રણેય પાવડર પેટને ઠંડક પહોંચાડશે અને સાથે એ પાચન શક્તિ પણ વધારશે. હવે બધું મિક્સ થઈ ગયું છે તો તેને આપણે મિક્સરના જારમાં લઈ લેવાનું અને એને આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણે બારીક પાવડર કરી લેવાનો છે એનો. હવે પાવડર થઈ જાય એટલે આપણે એને ચાળી લેવાનો છે. ચાળવામાં તમે જે ચાળણી લેવી હોય એ ચાળણી લઈ શકો છો. જેવી ચાળણી હશે એ પ્રમાણે તમારો પાવડર બનશે. જો એકદમ ઝીણા કાણાવાળી ચાળણી હશે તો પછી એકદમ લીસો પાવડર બનશે, નહીતર પછી આ થોડો કરકરો બનશે. કોઈ પણ પાવડર ચાલશે, જરૂરી નથી એકદમ લીસો હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો મેં આ બધો પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. આ પાવડર તમારા પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય તેમાં તમને ખૂબ જ મદદ થાય છે. આ પાવડરને તમે કોઈ પણ વસ્તુમાં ઉપયોગમાં લઈ શકો છો. તમે શાકમાં ઉપયોગમાં લઈ શકો છો, દાળમાં નાખી શકો છો, ઇવન તમે રોટલી કે થેપલા, પરોઠા કંઈ પણ બનાવતા હોય એમાં પણ ઉમેરી શકો છો. ઇવન તમારે જો આ રીતે ના કરવું હોય તો તમે એને છાશમાં પણ ઉમેરી શકો છો. હવે એને આપણે
બોટલમાં ભરી લેશું. તો મેં અહીંયા કાચની બોટલ લીધી છે. સ્ટરીલાઇઝ કરીને બોટલ લઈ લેવાની અને તેમાં એને ભરી લેવાનું. આ રીતે તમે 5 થી 6 મહિના સુધી આ પાવડરને સ્ટોર પણ કરી શકો છો. અમારા ઘરમાં છાશ બંને ટાઈમ હોય છે, તો હું મોસ્ટ ઓફ છાશ સાથે જ એને સર્વ કરી દઉં છું, જેથી છાશનો ટેસ્ટ પણ વધી જાય અને પાવડર પણ તમે પી શકો. તો હું ગ્લાસમાં થોડાક બરફના ટુકડા ઉમેરી દઉં છું, સાથે એમાં મસાલો ઉમેરી દઉં છું અને ઉપરથી છાશ ઉમેરી દઉં છું. તો તમે જોઈ શકો છો આ પાવડર સરસ મિક્સ થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ હોય છે. તો તમે આ રીતે ચોક્કસથી આ પાવડર તૈયાર કરજો અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ કેટલો ફાયદાકારક રહ્યો. અને આવી બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ પાચન શક્તિ વધારે તેવો મસાલો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ એન્ડ જય શ્રી કૃષ્ણ.